નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે 2 પડવાળી રોટલી બનાવીશું. તો મેં અહીંયા ઝીણો 500 ગ્રામ લોટ લીધો છે રોટલીનો. એમાં આપણે મોણ નાખીશું. મોણ આપણે વધુ પ્રમાણમાં નાખવું જેથી રોટલી સરસ પોણી થશે. બધું મોણ મિક્સ કરી દેવાનું છે આપણે. આ રીતે આપણે હાથ વડે બધું મોણ મિક્સ કરી સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આ રીતે આપણે બધું સરસ મોણ દેવાઈ ગયું છે. તો હવે આપણે મેં અહીંયા થોડું ગરમ ઉફાળું પાણી લીધું છે. તે આપણે થોડુંક નાખી અને લોટ બાંધતા જઈશું. ગરમ પાણીથી લોટ બાંધવાથી રોટલી એકદમ સરસ પૂણી થાય છે. આ રીતે આપણે સરસ લોટ બાંધી દેવાનો છે. હવે આપણે તેમાં થોડું તેલ નાખી અને લોટને મસળી લેવાનો છે. હવે આપણે 10 મિનિટ માટે આપણે લોટને ઢાંકીને રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે લુવા બનાવી લઈશું. આપણે રોટલી મોટી બનાવવાની છે, લુવા પણ મોટા જ કરવા. તો આ રીતે કોરો લોટ પણ રાખવું. આ રીતે લુવા બનાવી અને લોટમાં બોળી અને આ રીતે થાળીમાં મૂકી દેવા. હવે આપણે આ રીતે તેલમાં બોળી આ રીતે આપણે ગોળ થેપલી કરી લઈશું. પછી આપણે તેની રોટલી બનાવી લઈશું. તો આ રીતે મેં બધા લુવા બનાવી લીધા છે. તો મેં અહીંયા ગેસ પર લોટનો તવો મૂકી દીધો છે ગરમ કરવા. લોટમાં બોળી અને આપણે રોટલી બનાવવાની. આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે તેમાં રોટલી નાખી દઈશું. આ જ રીતે આપણે બીજી પણ રોટલી બનાવી લઈશું. થોડીક ડિઝાઇન પડે એટલે આપણે રોટલીને ફેરવી નાખવાની છે. આ રીતે આપણે રોટલી ફેરવતી જાવી અને ચોળવતી જાવી. દાજી ન જાય તેનું ધ્યાન રાખવું.
જોઈ શકો છો તેનું પણ છૂટું પડવા લાગ્યું છે. આ રીતે પણ આપણે છૂટા કરી લેવા. તેની માટે આપણે ઘી લગાવી લેવું. આ રીતે આપણે બધી રોટલી બનાવી લઈશું. તો આ રીતે મેં બધી રોટલી બનાવી લીધી છે. હવે આપણે તેને કટિંગ કરી અને સર્વ કરીશું. તો મિત્રો તૈયાર છે આપણી 2 પડવાળી રોટલી.